શહેરમાં 57 કલાકના કર્ફ્યુનો પ્રારંભ થઈ ગયો છે। ગઈકાલે જ્યાં ભીડ જોવા મળતી હતી તે તમામ રસ્તાઓ આજે સુમસાન છે। કાલુપુર હોય, જમાલપુર હોય, ગીતા મંદિર હોય કે અંધજન મંડળ, દરેક જગ્યાએ કર્ફ્યુનો ચુસ્ત અમલ કરાવવામાં આવી રહ્યો છે। કર્ફ્યુમાં ટ્રેનમાં આવતા જતા લોકોને છૂટ આપવામાં આવી છે, જેથી હજારો મુસાફરો કાલુપુર સ્ટેશન પર જોવા મળી રહ્યા છે। રેલવે યાત્રીઓને લાવવા લઈ જવા માટે ખાસ AMTS બસ શરૂ કરવામાં આવી છે, તો બીજી તરફ કેટલાક છૂટક પુલના વેપારીઓ સિવાય જમાલપુર પુલ બજાર પણ સુમસાન જોવા મળ્યું છે। વેચાણ માટે આવેલા વેપારીઓને પોલીસે ખસેડ્યા છે। કર્ફ્યુના કારણે જમાલપુર બ્રિજની નીચેનો ભાગ પણ સુમસાન છે, તો આ તરફ વતન જવા માટે ગીતા મંદિર ST સ્ટોપની બહાર મોટી સંખ્યામાં મુસાફરો નજરે પડ્યા। જોકે ST ની સુવિધા બંધ હોવાથી મુસાફરોને હાલાકી પડી છે। અમદાવાદના અંધજન મંડળ વિસ્તારમાં પણ લોકડાઉનની અસર જોવા મળી। અમદાવાદમાં સોમવાર સુધી કર્ફ્યુ છતાં શહેરીજનો બેખોફ જોવા મળી રહ્યા છે। કર્ફ્યુમાં બહાર ન નીકળવાની સૂચના છતાં શહેરીજનો બહાર નીકળી રહ્યા છે, જેની પોલીસ પૂછપરછ કરી રહી છે। આવશ્યક સેવાઓ માટે કામ કરતા લોકોના આઈ કાર્ડની ચકાસણી કરવા તેમના આવન જાવનની પરવાનગી આપવામાં આવી રહી છે। શહેરીજનો જુદા જુદા બહાનાઓ કરી રસ્તાઓ પર નીકળી રહ્યા છે, તો બીજી તરફ ટેસ્ટ કરાવવા પણ મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે। અમદાવાદની અંદર વધતા કોરોના સંક્રમણને રોકવા માટે કર્ફ્યુનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકો સવારથી જ વહેલી સવારથી લોકો બહાર નીકળી રહ્યા છે, તેમની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે। જે લોકો આપણી સાથે અત્યારે દ્રશ્યોમાં નજરે પડી રહ્યા છે, પોલીસ તેમના આઈડી પ્રૂફ ચેક કરી રહી છે, અને સાથે જ જે પોલીસ કર્મીઓ છે તેમને પણ જે રીતે લોકડાઉન હતું ત્યારે જે સમસ્યાનો સામનો કરવો પડતો હતો તે જ પ્રકારની ફરીથી એકવાર સમસ્યાનો પોલીસ કર્મીઓને પણ સામનો કરવો પડી રહ્યો છે। લોકો કેવા અલગ અલગ બહાના આજના દિવસે કરી રહ્યા છે કર્ફ્યુ છે તો પણ? આ ભાઈ છે, એમની પાસે આઈ કાર્ડ છે ને, એ કહે છે કે હું જોબ કરું છું, કઈ રીતે માનવું એમની પાસે? પેલા લોકો છે, એ લોકો કહે છે કે અમે લોકો ચા પીવા નીકળ્યા છે સવાર સવારમાં રિક્ષા લઈને, કઈ રીતે માનવું? તો ચા પીવા નીકળ્યા છે આવી વાત કરી રહ્યા છે, કારણ કે એક તરફ કર્ફ્યુ છે, ચાની દુકાનો પણ બંધ છે, લારીઓ બંધ છે, છતાં પણ લોકો જે છે તે સમજવા માટે તૈયાર નથી, તો બીજી તરફના જે દ્રશ્યો છે તે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે કોરોના ટેસ્ટિંગ ડોમ બનાવવામાં આવ્યા છે ત્યાં વહેલી સવારથી જ લોકો પહોંચી રહ્યા છે અને પોતાના કોરોના ટેસ્ટ જે છે તે કરાવી રહ્યા છે। એટલે કહી શકાય કે જે રીતે બે દિવસનું કર્ફ્યુનું એલાન કરવામાં આવ્યું છે તેનો એક જ માત્ર ઉદ્દેશ છે કે લોકો પોતાના ઘરોમાં રહે, ફરીથી એકવાર લોકો સંક્રમિત થવાથી બચે, જે રીતે મોટી સંખ્યામાં લોકો બજારોમાં ઉમટી પડ્યા હતા તે પ્રકારના જે દ્રશ્યો છે તે ફરીથી એકવાર સામે ન આવે। અને આપ દ્રશ્યો પણ જોઈ શકો છો કે જે અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમને સીધી રીતે જે જોડતા બ્રિજો છે ત્યાં આ જ પ્રકારના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે। લોકો પોતાના આઈડી કાર્ડ બતાવીને અમદાવાદની અંદર ફરીથી એકવાર બહાર નીકળી રહ્યા છે। એસેન્શિયલ સર્વિસીસને ચાલુ રાખવા માટેનું એલાન જરૂર કરવામાં આવ્યું છે, છૂટછાટ કેટલીક જરૂરથી આપવામાં આવી છે, પરંતુ જે દ્રશ્યો અમદાવાદમાં સામે આવી રહ્યા છે તો શહેરીજનો કેટલાક નીકળી પણ રહ્યા છે, પોલીસ તેમની સામે દંડનીય કાર્યવાહી પણ કરતી નજરે પડી રહી છે। કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા।